હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું દિવાળીના નાસ્તા માટે એકદમ ક્રિસ્પી ચોખાના લોટની ચકરી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. મોસ્ટલી ચોખાના લોટની ચકરી બનાવવામાં એક જ પ્રોબ્લેમ આવે છે કે બનાવતી વખતે જે તૂટવા લાગે છે. તો આજે આપણે એક સિક્રેટ સામગ્રી એમાં એવી ઉમેરીશું જેનાથી બિલકુલ પણ આપણી ચકરી તૂટશે નહીં અને એકદમ પરફેક્ટ બનશે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક વાસણની અંદર 1/2 કપ જેટલો ચોખાનો લોટ લઈ લઈશું. 1 કપ અને એની ઉપર 1/4 કપ અહીંયા મેં જે એકદમ બારીક પાવડર જેવો ચોખાનો લોટ આવે એ લીધો છે. બિલકુલ પણ ગગરો નથી લેવાનો. હવે આની અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. ચકરીનો કલર સારો આવે એ માટે 1 ચમચી એમાં કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 ટેબલ સ્પૂન આપણે આદુ લસણ મરચાંની ફ્રેશ પેસ્ટ ઉમેરવાની છે. 1 ટેબલ સ્પૂન જેટલા એમાં આપણે સફેદ તલ ઉમેરીશું. 1 ચમચી જેટલો આપણે શેકીને અધકચરો વાટેલો જીરાનો પાવડર ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન જેટલું અહીંયા આપણે બટર લેવાનું છે. બટર અહીંયા મેં થોડું ઠંડુ લીધું છે. જામેલું હોય એવું બટર લેવાનું છે, રૂમ ટેમ્પરેચરનું નથી લેવાનું. અને હવે એમાં આપણે 1/4 કપ જેટલું દહીં ઉમેરીશું. આ દહીં એક એવી સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે જેના લીધે ચકલીમાં પ્રોપર બાઇન્ડિંગ આવશે અને ચકલી જે છે એ તૂટી નહીં જાય. કારણ કે ચોખાના લોટમાં ગ્લુટન નથી હોતું, એટલે દહીં ઉમેરવું ખૂબ જ જરૂરી છે. હવે એમાં સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈએ. હવે બધી જ વસ્તુને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. અહીંયા મેં એમાં 2 ટેબલ સ્પૂન જેટલું બટર એડ કર્યું છે. તમે ચાહો તો બટરની જગ્યાએ 2 ટેબલ સ્પૂન જેટલું તેલ પણ લઈ શકો છો, પણ ચોખાના લોટની જે ચકરી છે એમાં બટરનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે થોડું થોડું કરીને આપણે એમાં પાણી ઉમેરીશું અને મીડિયમ કઠણ લોટ બાંધીશું. પાણી જે છે અહીંયા આપણે થોડું ગરમ કરીને લેવાનું છે, થોડું હુંફાળું લેવાનું છે, જેથી લોટમાં પ્રોપર બાઇન્ડિંગ આવશે. સાદું જે ફિલ્ટરનું કે માટલાનું પાણી હોય ડાયરેક્ટ નથી લેવાનું, થોડું ગરમ કરીને જ લેવાનું છે. તો આ જે લોટ છે એને બરાબર આપણે મસળવાની જરૂર નથી, એમ જ બંધાઈ જશે. તો લોટ અહીંયા મેં બાંધી લીધો છે. મીડિયમ કઠણ લોટ રાખવાનો છે આ રીતનો. અને મેં અડધો કપ પાણી લીધું હતું, એમાંથી બસ 1 ચમચી જેટલું જ અહીંયા પાણી વધ્યું છે. હવે મેં ચકરી બનાવવાનો જે સંચો આવે છે એ લીધો છે. એને આપણે સરસ અંદરથી તેલ લગાવીને ગ્રીસ કરી લઈએ, જેથી લોટ આપણો ચોંટી ના જાય અને ચકરી પણ આપણી ફટાફટ બની જાય. જે આ રીતની ચકરીની જાળી આવે એને પણ આપણે તેલથી ગ્રીસ કરી લઈએ. હવે આપણે જે લોટ લીધો હતો એને આપણે એબ્લોંગ શેપમાં એટલે કે લંબગોળ શેપમાં આ રીતે કરીને બધો જ લોટ એકસાથે જ સંચામાં મૂકી દેવાનો છે. હવે સંચાનું જે ઢાંકણ છે એના આપણે આટા બંધ કરી દઈએ. આ જે ચકરી છે એકદમ ઓછી ઝંઝટમાં, ઓછી મહેનતમાં ફક્ત 10 થી 12 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો હવે આપણે એક પ્લેટની અંદર ચકરી બનાવી લઈશું. અહીંયા તમે જોઈ જ શકો છો, લોટ આપણે મીડિયમ કઠણ બાંધ્યો હતો, વધારે કઠણ લોટ નથી બાંધવાનો. દહીં પણ ઉમેર્યું હતું, પાણી પણ આપણે ગરમ કરીને લીધું હતું લોટ બાંધવામાં. તો બિલકુલ પણ આપણી ચકરી જે છે તૂટતી નથી. ચકરીનો અંદરનો અને બહારનો બંને છેડો આપણે આ રીતે ચોંટાડી દેવાનો છે, જેથી તેલમાં તળતી વખતે ખુલી ના જાય. તો બાકીની બધી જ ચકરી આપણે આ જ રીતે રેડી કરી લઈએ. જો લોટ તમે કઠણ બાંધશો તો તરત જ તમારી ચકરી જે છે આ ટાઈમે બનાવતી વખતે જ તૂટવા લાગશે, એટલે ખાસ તમારે લોટ બાંધવામાં જ ધ્યાન આપવાનું છે. તો બધી જ ચકરી હું આ જ રીતે બનાવી લઉં છું. અને ગેસ ઉપર આપણે તેલ પણ ગરમ કરવા માટે મૂકી જ દેવાનું છે. તો અહીંયા મેં થોડી ચકરી રેડી કરી લીધી છે, જેટલી પ્લેટમાં સમાય એટલી. હવે આપણે એને ફ્રાય કરી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે. આ તેલમાં પહેલાં પણ મેં ઘણી બધી વસ્તુ ફ્રાય કરી હતી અને ગાળ્યું પણ નથી, ડાયરેક્ટ જ એમાં હું ચકરી ફ્રાય કરું છું. તો એક વખતમાં 4-5 ચકરીથી વધારે આપણે એડ નથી કરવાની. અને તરત આ ચકરીને આપણે ફેરવવાની નથી. અમુક સેકન્ડ થાય, થોડા બબલ્સ ઓછા થાય પછી આ રીતે જારાથી આપણે ફેરવીને એને મીડિયમ તાપે આપણે 4 થી 5 મિનિટ માટે ફ્રાય થવા દઈશું. તો અહીંયા 3 થી 4 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો ચકરી આપણી એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો આપણે બહાર એને એક ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈશું, જેથી જેનું એક્સ્ટ્રા તેલ છે એ નીકળી જાય. બધી જ ચકરી આપણે આ જ રીતે ફ્રાય કરીને કાઢી લેવાની છે. તમે જોઈ જ શકો છો એકદમ પરફેક્ટ ચકરી બની છે, બિલકુલ પણ ખુલી નથી, તૂટી પણ નથી. તો બાકીની પણ બધી જ ચકરી આ જ રીતે આપણે તળી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આટલી ક્વોન્ટિટીમાં આ રીતની મીડિયમ સાઇઝની 14 થી 15 ચકરી બનીને તૈયાર થાય છે. એક ચકરી અહીંયા હું તમને તોડીને પણ બતાવું છું કે કેટલી ક્રિસ્પી બની છે. આ ચકરીને તમે 10 થી 15 દિવસ સુધી એરટાઇટ ડબ્બામાં ભરીને સ્ટોર કરી શકો છો.
તો જો મારી આજની આ રેસીપી તમને પસંદ આવી હોય તો આ દિવાળી ઉપર આ ચકરીની રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસથી દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.